गुड आफ्टरनून विद्यार्थी मित्रों, आज आपने धोरण 4 માં કયો વિષય ભણવાનો છે ખબર છે? આસપાસ. કયો? આસપાસ. ચલો હવે આપણે આગળ પાઠ સમજી ગયા. હવે છે ઈ આપણે ચોપડી સ્વાધ્યાય પોથીમાં પાઠ પૂરવાનો છે. ચલો બધા સ્વાધ્યાય પોથી ખોલો, પેજ નંબર 25 ઉપર. પાઠ 16, કામનો મહિનો. प्रश्न एक, नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधी तेना क्रम अक्षर प्रश्ननी सामे आपेल चोरसमां लखो. एटले के अहींया छे ई तमारे जे जवाब आवे छे क अ ब क ड जे आवे ते अहींया लखवानो छे. चलो आपने पहेलुं जोईए. एमां નીચેનામાંથી કયું પક્ષી ઘરમાં માળો બનાવે છે? બધાને ખબર હશે કોણ બનાવે. ચકલી. કોણ? ચકલી. જવાબમાં આવશે બ. બ છે એ પાછળ અહીંયા બોક્સમાં લખો. પછી છે જુઓ, કયું પક્ષી માળો બનાવતું નથી? કોણ નથી બનાવતું? કોયલ. કોણ? કોયલ. ચલો ક છે એ બોક્સમાં લખો. પક્ષીઓ ઈંડા મૂક્યા પછી ઈંડાને શું કરે છે? તો કે સેવે છે. શું કરે છે? સેવે છે. જવાબ આવશે ડ. ડ ને બોક્સમાં લખો. પથ્થરોની વચ્ચે જગ્યામાં કયું પક્ષી માળો બાંધે છે? દેવચકલી. કોણ બાંધે છે? દેવચકલી. બ. જવાબમાં બ છે એ બોક્સમાં લખો. કયું પક્ષી ખૂબ જ મધુર રીતે ગાય છે? કોયલ. કોણ? કોયલ. અ છે એને બોક્સમાં લખો. છઠ્ઠું, કયું પક્ષી સુંદર ગૂંથણીવાળો માળો બનાવે છે? સુગરી. કોણ? સુગરી. પહેલાં છે સાચાની નિશાની કરવાની, એટલે આપને વાંચતા હોય ત્યારે તમને છે એ જવાબ દેખાઈ જાય, બરાબર ને? બોક્સમાં લખો બ. સાતમું, કયા પક્ષીની ચાંચ લાલ રંગની હોય છે? પોપટ. કોણ? પોપટ. લખો. ચલો બોક્સમાં ડ. શું? ડ. ચલો હવે પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. શું છે? યોગ્ય શબ્દથી આ ખાલી જગ્યા છે તેમાં શબ્દ મૂકીને તમારે છે એ ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. જો પહેલી ખાલી જગ્યા, ખાલી જગ્યા પક્ષી પાંદડા સીવીને માળો બનાવે છે. કોણ પાંદડા સીવીને માળો બનાવે? દરજીડો. કોણ? દરજીડો. બીજું, ખાલી જગ્યા પક્ષી વૃક્ષના થડમાં કાણું પાડી માળો બનાવે છે? કંસારો. કોણ? કંસારો. ત્રીજું, કોયલ પોતાના ઈંડા ખાલી જગ્યાના માળામાં મૂકે છે? કાગડાના. કોના? કાગડાના. ખાલી જગ્યા પોતાનો માળો વૃક્ષ પર ઊંચે બનાવે છે? કાગડો. કોણ? કાગડો. પાંચમી, ખાલી જગ્યા એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે, બહુ જ સુંદર પક્ષી છે. કયું? મોર. છઠ્ઠું, ગુટરગુ અવાજ કરતું પક્ષી ખાલી જગ્યા છે? કોણ આવું ગુટરગુ અવાજ કરે છે? કબૂતર. સાતમું, ચાંચ વડે વૃક્ષના થડમાં કાણું પાડી જીવજંતુઓ ખાનાર પક્ષી ખાલી જગ્યા છે? કોણ આવશે? લકડખોદ. કોણ? લકડખોદ. હવે છે જુઓ, નીચે નીચેના વિધાનોમાંથી પ્રશ્ન 3, નીચેના વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરું અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું, મોરના માથા પર કલગી હોય છે. હોય છે ને? સાચું. ચકલી ઝાડની બખોલમાં માળો બાંધે છે. ખોટું. તે ક્યાંય ત્યાં બાંધતી નથી. કાગડાનો માળો સણેકડા તાર તણખલાનો બનેલો હોય છે. સાચું. હવે પેજ નંબર 26 જો, એમાં પણ આપણે છે એ ખરા ખોટા બાકી છે ને એ આવશે. ઈંડા મૂક્યા પહેલા પક્ષીઓ માળો બનાવે છે. સાચું. પોપટ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. છે આપણું પોપટ રાષ્ટ્રીય પક્ષી? નથી. શું આવશે જવાબ? ખોટું. છઠ્ઠું, બતકના પગના પંજા ચામડી વડે જોડાયેલા હોય છે. જો તો શું આવશે? સાચું. સાતમું, ખિસકોલીના આગળના દાંત જીવન પર્યંત વધ્યા કરે છે, એટલે કે તે જીવે છે ત્યાં સુધી વધ્યા કરે છે. શું આવશે? સાચું. હવે બંધ બેસતા જોડકા જોડો. તો શું કરવાનું છે તમારે?
એમાં છે ઈ ઉત્તરાય પહોંચે ત્યાં આ છે ઈ તમારે લખવાના છે અ બ ક ડ ઈ જી આવતું હોય તે. ચલો વિભાગ એક ઉત્તર ને વિભાગ બ આપણે છે ઈ જવાબ બોલશું બરાબર ને. પહેલું દરજીડો ઈ આવે છે તો શું આવશે, પાંદડા સીવીને માળો બનાવે છે. મોર ડ આવશે તો ડ માં શું છે, રંગબેરંગી પીછા. કબૂતર બ ઉજળ મકાનમાં માળો બનાવે છે, ક્યાં માળો બનાવે છે, ઉજળ મકાનમાં. કોયલ અ આવશે, બીજાના માળામાં ઈંડા મૂકે છે. પ્રશ્ન પાંચ, માગ્યા મુજબ ઉત્તર લખો. જો માગ્યા મુજબ ઉત્તર લખવાના છે આપણે. જીવાત અને દાણા ચણતા પક્ષીઓ, જો જીવાત અને દાણા કોણ ખાય છે એના નામ લખો, ચકલી ને કાબર. વિશિષ્ટ પ્રકારનો માળો બનાવતા પક્ષીઓ કોણ છે તમને ખબર છે, સુગરી અને દરજીડો. વૃક્ષના થડમાં કાણું પાડી માળો બનાવનાર પંખીઓ, જો વૃક્ષના થડમાં છે એ કાણું પાડીને ક્યાં પક્ષીઓ માળો બનાવે છે, કંસારો ને લખડખોદ. લાંબા અને તીક્ષ્ણ રાક્ષી દાંત ધરાવતા પ્રાણીઓ, લાંબા અને તીક્ષ્ણ દાંતો કોને હોય, વાઘને સિંહને. નહોરવાળા પંજા ધરાવતા પક્ષીઓ, ગરુડ ને બાજ. લાંબી ચાંચવાળા પક્ષીઓ, બગલો સારસ. હવે જુઓ પક્ષીઓના પંજાના ચિત્રો જોઈ તેના ઉપયોગ લખો. આ છે એ તમને પક્ષીના પંજા બતાવ્યા છે, હવે આ ચિત્રના પક્ષીના પંજા છે એ શું કામ આવે ને તેના ઉપયોગ લખવાના છે. જુઓ આવા પક્ષીના પગ હોય તો તે શેના માટે કામ આવે, તો કે પાણીમાં તરવા માટે. આવી રીતે હોય તો વૃક્ષની ડાળીઓ પકડવા માટે. આવા પંજા ધરાવતા હોય તો ખોરાક ઝડપવા માટે અને શિકાર કરવા માટે. જો આવા પગ હોય તો જમીન પર ચાલવા, આવા હોય તો વૃક્ષ પર ચઢવા. હવે પેજ નંબર 27 ઉપર ત્યાં પણ એવું જ કશુંક આપ્યું છે. જુઓ પક્ષીઓની ચાંચના ચિત્રો જોઈ તેના ઉપયોગ લખો. હવે પક્ષીઓ છે આવી ચાંચ છે તો એ ચાંચનો શું ઉપયોગ કરે છે ને તે કેવી રીતે ઉપયોગ કરે છે તે લખવાનું છે. આવી ચાંચ હોય તે માંસ ફાડવા અને ખાવા માટે, આવી લાંબી ચાંચ વૃક્ષના થડ અને લાકડામાં કાણું પાડવા માટે, આવી ચાંચ હોય તો ફૂલોનો રસ ચૂસવા, આવી લાંબી થોડીક ચાંચ હોય તો લાંબી ને જરાક ગોળ છે, છીછરા પાણી અને કાદવમાંથી નાના જીવજંતુઓ શોધવા માટે. જો આવી મોટી ને એવી ચાંચ હોય તો ઘણી બધી જાતના ખોરાક કાપવા અને ખાવા માટે. જો પછી આ ચાંચ હોય તો બીજ તોડવા અને વાટવા માટે, બીજને તોડીને તે લોકો વાટતા હોય છે. હવે પ્રશ્ન 6 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલું, પક્ષીઓ માળા કેમ બનાવે છે. પક્ષીઓ ઈંડા મૂકવા અને બચ્ચાની સુરક્ષા માટે માળા બનાવે છે. તમે બધા ઘર બનાવો છો ને, ઘરની અંદર રહો છો, રહ્યો છે ને, તો મમ્મી તમે ઘરની અંદર રહેતા હોય તો શું આશા માટે રહેતા હોય, તો કે તમને સુરક્ષા મળે, તમને ઠંડી ન લાગે, બહુ ગરમી ન લાગે, એના માટે બરાબર ને. તો આવી રીતે પક્ષીઓ ઈંડા મૂકવા અને બચ્ચાની સુરક્ષા માટે માળો બનાવે છે. બીજું, પક્ષીઓ તેમના બચ્ચાને શું ખવડાવે છે. પક્ષીઓ તેમના બચ્ચાને વિવિધ પ્રકારના જીવજંતુઓ, રોટલીના ટુકડા, અનાજના દાણા વગેરે ખવડાવે છે. જો જીવજંતુ, રોટલીના ટુકડા, અનાજના દાણા પણ તે ખવડાવે છે. માળો શાનો બનેલો હોય છે. માળો ઘાસના સૂકા તણખલા, જો ઘાસના સૂકા તણખલા હોય ને એનો, સણેકડા અને તારના ટુકડાનો બનેલો છે. ચોથું, કાગડો માળામાં કઈ કઈ વસ્તુઓ લાવે છે. કાગડો છે એ માળામાં કઈ કઈ વસ્તુઓ લાવે છે. જો કાગડો માળામાં બચ્ચાને ખવડાવવા માટે નાના નાના જીવજંતુઓ, રોટલીના ટુકડા અને અનાજના દાણા લાવે છે. તો કે શું શું માળામાં લઈ આવે છે કાગડો બચ્ચાને ખવડાવવા માટે, નાના નાના જીવજંતુઓ, રોટલીના ટુકડા અને અનાજના દાણા લાવે છે. કેટલા દિવસો પછી બચ્ચા માળો છોડી દે છે.
बच्चा छे ई माळो क्यारे छोड़े छे? बच्चा लगभग एक महीना पछी माळो छोड़ी दे छे अने उड़ी जाए छे। एक महीना ना थी जाए ने बाळको एटले के बच्चा, तो ई एक महीना ना थी जाए एटले ते उड़वा मांडा होय एटले ते छे ई त्यांथी उड़ी जाए छे। छठ्ठू, देवचकली तेना माळा सामाथी बनावे छे। देवचकली तेनो माळो घास, नरम डाळीઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલા રૂમાંથી બનાવે છે। જો તે કઈક અલગ રીતનો માળો બનાવે છે, ઘાસ હોય, નરમ ડાળીઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલા રૂમાંથી બનાવે છે। દરજીડો પોતાનો માળો કેવી રીતે બનાવે છે? દરજીડો પોતાનો માળો બે પાંદડાઓને સેવીને જાડીઓમાં બનાવે છે। જાડીઓ હોય ને એમાં છે એ બે પાંદડાને સીવીને તે પોતાનો માળો બનાવે છે। તે તેણે બનાવેલા પાંદડાની ગઢીમાં ઈંડા મૂકે છે। જો તે છે એને બનાવેલો પાંદડાની ગઢી હોય ને એની અંદર તે એના ઈંડા મૂકે છે। હવે પેજ નંબર 28 ઉપર, પેજ નંબર 28 ઉપર 8મું, પક્ષીઓના ઈંડા અને માળાના દુશ્મનો કોણ કોણ છે? તો કે પક્ષીઓના ઈંડાના અને માણસ પક્ષીઓના ઈંડાના અને માળાઓના દુશ્મનો કોણ કોણ છે? તો જો કાગડાઓ, ખિસકોલીઓ, બિલાડીઓ, ઉંદરો વગેરે પક્ષીઓના ઈંડા અને માળાઓના દુશ્મન છે। શું છે તે છે એ કાગડાઓ, ખિસકોલીઓ, બિલાડીઓ, ઉંદરો એ બધા છે એ પક્ષીઓના ઈંડાના છે એ દુશ્મન છે, માળાના પણ સાથે। આ બધા ઈંડા ચોરી કરવાની તકો શોધતા હોય છે। શું કરે છે તે લોકો? આ બધા ઈંડા છે એ ચોરી કરવાની તકો શોધે છે। ઘણીવાર તો તે માળા તોડી નાખે છે। શું કરે છે તે? ઘણીવાર છે એના માળા છે એ તોડી નાખે છે। પછી 9મું, ઈંડા સેવવા એટલે શું? પક્ષી માળામાં તેના મૂકેલા ઈંડા પર બેસે છે અને ગરમી તથા ઊંફ શું ગરમી તથા ઊંફ આપે છે। માળામાં તેના મૂકેલા ઈંડા ગરમી તથા ઊંફ આપે છે, જેથી ઈંડામાંથી બચ્ચાઓ જન્મે છે અને ઈંડા સેવવા કહે છે। જો ઊંફ અને ગરમી આપે એના ઉપર બેસીને તેને છે એ ઈંડા સેવવા કહે છે। માળો છોડ્યા પછી પક્ષીઓ કઈ કઈ જગ્યાએ રહે છે? માળો છોડ્યા પછી પક્ષીઓ વૃક્ષો પર, પાણીમાં, પાણીની નજીક કે જમીન પર જેવી વિવિધ જગ્યાઓમાં રહે છે। 11મો, માણસને કુલ કેટલા દાંત હોય છે? માણસને કુલ 32 દાંત હોય છે, જો કે કેટલાક માણસોને પૂરેપૂરા 32 દાંત હોતા નથી। 12મું, સાપ પોતાના દાંત વડે શું કરે છે? સાપ પોતાના વાકા અને તીક્ષ્ણ દાંત વડે ડંખ મારે છે। શું કરે છે તે? ડંખ મારે છે અને શિકારને પકડે છે। તે દાંત વડે પોતાનો ખોરાક ચાવતો નથી, પણ સાપ શું કરે છે? પોતાનો ખોરાક છે એ ગળી જાય છે, તે ચાવતો નથી। 13મું, દુધિયા દાંત એટલે શું? નાના બાળકને આવતા શરૂઆતના દાંતને દુધિયા દાંત કહે છે। નાનું બાળક હોય તેને શરૂઆતના જે દાંત આવે છે તે દાંતને શું કહેવાય? દુધિયા દાંત। હવે પ્રશ્ન 7 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો। તમારા મોંમાં એક પણ દાંત નથી, તમે કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકશો? જો તમારા મોંમાં દાંત ન હોય તો તમે શું ખાઈ શકો તે લખવાનું છે, બરાબર ને? મારા મોંમાં એક પણ દાંત ન હોય તો હું પ્રવાહી પ્રકારની વસ્તુઓ તથા જે મુલાયમ અને દાંત વગર પેઢાથી ચાવી દબાવી શકાય તેવો ખોરાક ખાઈ શકીશ। જો શું કહે છે? પ્રવાહી અને મુલાયમ, જે પેઢાથી ચવાઈ જતું હોય, ચાવીને દબાવી શકાય તેવી વસ્તુ છે તે ખાઈ શકે। દાખલા તરીકે દાળ, ભાત, શીરો, રબડી
જ્યુસ તથા મોસંબી, નારંગી, ચીકુ, પપૈયું જેવા ફળ ખાઈ શકું. જો તેને એમ કીધું, જે પોચી પોચી વસ્તુ હશે તે હું ખાઈ શકીશ, બરાબર ને? બીજું છે, ઘરડા માણસોને દાંત હોતા નથી, તેઓ કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકતા નથી? જો ઘરડું માણસ હોય, જે છે ઘરડું થઈ ગયું છે, એને છે દાંત નથી હોતા, તો તે કેવા પ્રકારની વસ્તુઓ ખાય છે? મારા દાદા દાદીને દાંત નથી રહ્યા. તેમના પાસેથી જાણવા મળ્યું કે તેઓ સિંચણા, બાજરીનો રોટલો, ભાખરી, ફરસી પૂરી, કાચા ફળફળાદિ, સૂકો મેવો, સલાડ, પાપડ વગેરે કઠણ પ્રકારની ચીજ વસ્તુઓ ખાઈ શકતા નથી. તો શું કહે છે? તે છે એ કઠણ વસ્તુઓ છે તે બધી ખાઈ નથી શકતા. જેમ કે શું કઠણ જ હોય? તો કે સિંગ, ચણા, બાજરીનો રોટલો, ભાખરી, ફરસી પૂરી, કાચા ફળફળાદી. કાચા ફળફળાદી એટલે કે કાચા ફળફૂલ, ફળ ને ફ્રૂટ ને શાકભાજી ને હોય ને એ. સૂકો મેવો એટલે કે કાજુ બદામ, દ્રાક્ષ, સલાડ, પાપડ, આ બધું તે ખાઈ શકતા નથી. હવે ત્રીજું, કોયલ પક્ષી વિશે બે ત્રણ વાક્ય લખો. કોયલ છે એના વિશે બે ત્રણ વાક્ય લખવાના છે. તો કોયલનો તો એક તો સરસ, કેટલો મસ્ત અવાજ જ હોય, અવાજ વિશે જ લખીએ ને પહેલાં. કોયલ ખૂબ જ મધુર ગાય છે. કોયલ પોતાનો માળો બનાવતી નથી. જો કોયલ ગાય છે સરસ, પણ કોયલ કેવું કરે છે? પોતાનો માળો જ નથી બનાવતી. તે તેના ઈંડા કાગડાના માળામાં મૂકે છે. ક્યાં મૂકી આવે છે? કાગડાના માળામાં. કાગડો પોતાના ઈંડા સાથે તેના ઈંડા સેવે છે. જો કાગડો પોતાના ઈંડા સાથે છે ને, કોયલ બેનના ઈંડા પણ સેવી દે. કોયલનો રંગ કાળો હોય છે. કોયલનો રંગ કેવો હોય છે? કાળો. જો કોયલ ગમે છે બધાને, પણ કાગડા ભાઈ ગમતા નથી, છતાં પણ એ છે એ કોયલ બેનના ઈંડા સેવતા હોય છે, બરાબર ને? હવે ચોથો, પેજ નંબર 29 ઉપર ચોથો સવાલ, સુગરીના માળાની શી વિશેષતા છે? સુગરી પક્ષીઓના નર સુગરી પક્ષી ખૂબ જ સુંદર માળાઓ બનાવે છે. જો કોણ બનાવે છે? કે સુગરીઓ નર છે એ ખૂબ જ સુંદર પક્ષીઓ માળા બનાવે છે. સુગરીના માળાની શી વિશેષતા છે? સુગરી પક્ષીઓમાં નર સુગરી પક્ષી ખૂબ જ સુંદર માળાઓ બનાવે છે. તે તણખલાઓને ગૂંથીને ઝાડની ડાળીઓએ લટકતો માળો બનાવે છે. શું કરે છે? તણખલા છે એ ગૂંથીને ઝાડની ડાળી છે ને ત્યાં લટકતો માળો બનાવે છે. કેવો? લટકતો. તેનો માળો મદારીની બીન એટલે કે મોરલી જેવા આકારનો હોય છે. મદારીની બીન એટલે કે મોરલી હોય ને એના જેવો હોય છે. માય સુગરી બધા જ માળાઓ જુએ છે. જો માય સુગરી હોય એ બધા જ માળાઓ જુએ છે અને બધાથી સારો માળો પસંદ કરે છે અને તેમાં ઈંડા મૂકે છે. જુઓ આમાં કેવું છે, બધા છે જણ છે, નર એટલે કે જણ, બધા જેન્ટ્સ હોય એ એમાં હોય ને, સ્ત્રી અને પુરુષ, તો એવી રીતે છે એ નર લોકો છે એ બધા માળા મસ્ત મસ્ત બનાવે છે. અને છે માદા માય છે ને એ સુગરી બધા જ માળા જોવે છે, એમાં જે સારો માળો હોય ને તેમાં તે ઈંડા મૂકે છે. પાંચમું, પક્ષીઓના જીવનમાં કઈ કઈ કસોટીઓ હોય છે? પોતાની જાતને મુશ્કેલીથી બચાવવા, ખોરાકની શોધ કરવી, માળો બનાવવો, ઈંડાઓ સેવવા અને બચ્ચાઓને સાવચેતીથી ઉછેરવા વગેરે બાબતો પક્ષીઓના જીવનમાં કસોટીઓ હોય છે. જો એનામાં શું કસોટી હોય? તો કે એને મુશ્કેલીથી બચવાનું જ હોય, ખોરાકની શોધ કરવી પડે છે, બરાબર ને? માળો બનાવવો પડે, ઈંડાઓ સેવવા અને બચ્ચાઓની સાવચેતીથી ઉછેરવા, તે બધી મુશ્કેલીઓથી તે લોકો પસાર થતા હોય. જીવનમાં એ લોકોને કસોટીઓ જ હોય છે. છઠ્ઠું, પક્ષીઓના પંજામાં કઈ કઈ વિવિધતા હોય છે? જો પક્ષીઓના દરેકના પંજા અલગ અલગ હોય છે, બધાના પંજામાં અલગ અલગ વિવિધતા હોય છે. દરેક પક્ષીના પંજા એક સરખા હોતા નથી. પંજાના ઉપયોગની દ્રષ્ટિએ
તેમાં વિવિધતા જોવા મળે છે। કેટલાક પક્ષીઓના પંજા આંગળીઓની જેમ જુદા છે। કેટલાક પક્ષીઓના પંજા આપણી આંગળીઓ કેમ જુદી પડે છે, એવી રીતે તેના પંજામાં પણ આંગળીઓની જેમ જુદી પડે છે। જ્યારે કેટલાક પક્ષીઓના પંજા આંગળીઓમાં ચામડી સાથે જોડાયેલા છે। કેટલાક પક્ષીઓના પંજા ટૂંકા હોય છે તો કેટલાક પક્ષીઓના પંજા લાંબા હોય છે। કેટલાક શિકારી પક્ષીઓના પંજા મજબૂત અને નહોળવાળા હોય છે, એટલે બધાના પક્ષીના પંજા છે એ બધી રીતે અલગ અલગ હોય છે। સાતમું, પક્ષીઓ પંજાનો સો ઉપયોગ કરે છે। પક્ષીઓના પંજામનો ઉપયોગ આપણે લખવાનો છે। જો પહેલું, પાણીમાં તરવા માટે કોણ કરે, બતક। જમીન પર ચાલવા માટે, દાખલા તરીકે કબૂતર। ત્રીજું, કાદવમાં ચાલવા માટે, દાખલા તરીકે બગલો। ચોથું, મજબૂત નહોળાવાળા પંજા શિકારને દબાવવા અને પકડીને ઉડવા માટે, તો કે દાખલા તરીકે ગરુડ અને બાજ। પાંચમું, ખોરાકને પકડી રાખવા માટે, દાખલા તરીકે સંભળી ને બાજ। છઠ્ઠું, ઝાડની ડાળી પર બેસવા માટે, દાખલા તરીકે કાગડો અને મોર। જોવો, બધાનો ઉપયોગ છે અલગ અલગ છે ને। આઠમું, પક્ષીઓની ચાંચમાં કઈ કઈ વિવિધતાઓ હોય છે, આપણે જોઈએ એમ પક્ષીઓની ચાંચ પણ બધાની અલગ અલગ હોય છે ને। દરેક પક્ષીની ચાંચ એક સરખી હોતી નથી, ઉપયોગની દ્રષ્ટિએ તેમાં વિવિધતા જોવા મળે છે। કોઈ પક્ષીની ચાંચ ટૂંકી છે તો કોઈ પક્ષીની ચાંચ લાંબી છે। કોઈ પક્ષીની ચાંચ ચપટી છે તો કોઈ પક્ષીની ચાંચ વાંકી છે। જુઓ, કોઈની લાંબી છે, કોઈની ટૂંકી છે, કોઈની ચપટી છે તો કોઈની વાંકી છે, કોઈની ચાંચ પોળી છે, એવી રીતે ચાંચ અલગ અલગ છે। અહીંયા પેજ નંબર 29 પૂર્ણ થયા અને પેજ નંબર 30 ઉપર જુઓ। ચલો બાળકો, હવે એક જ સવાલનો જવાબ છે, નવમો, બરાબર ને? પક્ષી ચાંચનો સો ઉપયોગ કરે છે। જો પક્ષીઓ ચાંચનો સો ઉપયોગ કરે છે, પક્ષીઓની ચાંચનો ઉપયોગ, પહેલો, ખોરાકને પકડીને ખાવા માટે, બીજો, ખોરાક લાવીને પોતાના બચ્ચાને ખવડાવવા માટે, ત્રીજું, વસ્તુને તોડવા માટે, દાખલા તરીકે પોપટ, મરચું તોડતો હોય ને, ચોથું, શિકારને પકડીને દબાવીને મારવા માટે, દાખલા તરીકે બાજ અને ગરુડ, બરાબર ને? પાંચમું, પાણી અને કાદવમાં ખોરાકની શોધખોળ માટે, દાખલા તરીકે બગલો। છઠ્ઠું, ખોરાકને ચીરવા માટે, દાખલા તરીકે સંભળી અને ગીધ। સાતમું, પાંદડા, દોરા, તણખલા પકડી લાવી માળો બનાવવા માટે, જો દરજીડો એ છે, એ શું કરે, પાંદડા, દોરા અને તણખલા પકડીને લાવે છે અને પછી તે માળો બનાવે છે। આઠમું, જમીન ખોદવા તથા વૃક્ષના થડને કોચવા માટે, વૃક્ષના થડમાં જે બનાવે માળો કોણ બનાવે, લક્કડખોદ। નવમું, ફૂલોનો રસ ચૂસવા માટે, દાખલા તરીકે હર્મિંગ બર્ડ, આ છે એ નવું પક્ષી છે, બરાબર ને? હવે જો અહીંયા પ્રવૃત્તિઓ છે, તમારે જાતે કરવાનું છે। અહીંયા શું છે, માળો બનાવો અથવા દોરો, કાગળનું નાનું પક્ષી બનાવી માળામાં મૂકો। માળો પહેલાં બનાવવાનો છે, પછી એની અંદર કાગળનું પક્ષી મૂકવાનું છે। તમારે દાંત ન હોય તો કેવા લાગો, નીચે બોક્સમાં ચિત્ર દોરો અથવા ચિત્ર મેળવીને ચોંટાડો, દાંત વગર નો ફોટો, બરાબર ને? ચલો હવે અહીંયા પ્રશ્ન 3 છે। તમારા વિસ્તારમાં સામાન્ય રીતે દેખાતા પક્ષીનું ચિત્ર દોરી તેમના શરીરના ભાગોને પણ નિર્દેશ કરો। ગમે તે એક પક્ષીનું ચિત્ર દોરો અને એ પક્ષીના તમે એના શરીરના બધા ભાગને છે એરો દોરી દોરીને તમારે લખવાનું છે કે આ એની આંખ છે, કાન છે, નાક છે, પગ છે, એવી રીતે, બરાબર? હવે છે, જો આ પ્રશ્નના જવાબ વિકલ્પ છે, બરાબર ને? ચલો જોઈ લઈએ। પહેલું, કાગડો પોતાના માળામાં કયા પક્ષીના ઈંડા સેવે છે, કોયલ। કોણ, કોયલ, લખો ક। બીજું, જૂના અને ઉજ્જડ મકાનોમાં પોતાનો માળો બનાવનાર પક્ષી કયું છે, કબૂતર। જવાબ આવશે ડ, કયું, કબૂતર, અને જવાબ આવશે ડ। ત્રીજું, કયા પ્રાણીના દાંત વાંકા અને તીક્ષ્ણ હોય છે, સાપ। કોણ, સાપ, લખો જવાબમાં બ, શું, બ। ચલો બાળકો, અહીંયા છે એ આપનો પાઠ પૂર્ણ થયો સ્વાપોથીમાં। હવે તમારે અહીંયા પૂરવાનો રહેશે પાઠ, બરાબર ને?
ટૂંકું ટૂંકું તો આપણે સાથે પૂરી નાખ્યું, હવે શું રહ્યું? ખાલી સવાલ જવાબ જ બાકી રહ્યા હશે. બધા છોકરા સવાલ જવાબ પૂરતા શું વાર લાગે? સરસ મજા અક્ષરે ફટાફટ લેસન કરી નાખજો, બરાબર ને? ચલો હવે આપને આવતા વિડીયોમાં મળશે. પાઠ 17, તેજલ અમદાવાદમાં. આપણે છે ઈ તેજલ અમદાવાદમાં પહેલાં ચોપડીમાં ભણીશું, બરાબર? ત્યાં સુધી બાળકો બાય બાય, આવજો.